મહેસાણા જિલ્લામાં છેલ્લા 85 વર્ષથી શિક્ષણની જ્યોત પ્રગટાવી અને ભાવિ પેઢીના ઘડતરનું કાર્ય કરતી ગોઝારિયાની શૈક્ષણિક સંસ્થા એટલે શ્રી ગોઝારિયા કેળવણી મંડળ ગોઝારિયા. આ ગોઝારિયા કેળવણી મંડળ ગોઝારિયા સંચાલિત શ્રી કે પટેલ ગર્લ્સ હાયર સેકન્ડરી સ્કૂલનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું બોર્ડનું પરિણામ 100% આવેલ છે. ગુજરાત રાજ્યની 287 શાળાઓ કે જેમણે 100% પરિણામ મેળવ્યું છે તેમાંની આપણી શાળા પણ છે. ગોઝારિયા ગામની આજુબાજુની દીકરીઓ અને ગામની દીકરીઓ સુંદર પરિણામ લાવી છે. વધુ વિગતે માહિતી આપીએ તો સદર શાળા ગ્રામ્ય વિસ્તારમાં અથાગ પરિશ્રમ કરીને ઉત્તમોત્તમ પરિણામ લાવી અને દીકરીઓને હંમેશા ઉચ્ચ અભ્યાસ માટે તૈયાર કરે છે. એચબીએન ન્યૂઝ પરિવાર ગોઝારિયા કેળવણી મંડળ પરિવાર તથા નિયામક શ્રી અને શાળાના સ્ટાફ પરિવારને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. નયન પટેલ, ન્યૂઝ રિપોર્ટર, મહેસાણા. પંચમહાલ જિલ્લાના ધોધંબા તાલુકાના કણબીપાલી ગામથી લઈ વેલપુત્રા જવાના રોડની હાલત ખરાબ. કણબીપાલીમાં છેલ્લા કેટલાક વર્ષોથી કણબીપાલીના સહકારી દૂધ ઉત્પાદક મંડળીથી લઈ અને નવા ગામ અને વેલપુત્રા સુધીના રોડની હાલત ખૂબ જ બેહાલ છે, જેમાં કેટલાય સમયથી રજૂઆતો થાય છે પણ કોઈ કામગીરી થતી ના હોય તેવું વિડીયો પરથી નજરે પડે છે. આ રસ્તા પર લગભગ 1 મીટર ઊંડા ખાડાઓ આવેલા દેખાઈ રહ્યા છે. ઉપરાંત આ રસ્તો આગળ બીજા ગામો જેવા કે નવા ગામ અને વેલકોતરાને છોડતો મુખ્ય રૂટ હોવા છતાં આ રોડની હાલત ખૂબ ખરાબ છે. જ્યારે સરકાર મોટા દાવા કરતી હોય છે, લોકોની પાયાની જરૂરિયાત જ બેહાલ જોવા મળી રહી છે, ત્યારે જોવાનું રહ્યું કે દરેક ગામોમાં આવવા જવા માટેના રસ્તાઓ તૈયાર છે પણ આ રસ્તો જોતા માલુમ પડે છે કે આ રસ્તો ક્યારે બન્યો હશે અને જો બન્યો હોય તો નજરે પડે છે કે વિકાસ ખૂબ જ મોટા પાયા પર થયો છે. તો ચોમાસામાં આ રસ્તાની એવી હાલત છે કે તેમાં લગભગ ઢીંચણ ડૂબે ત્યાં સુધી પાણી ભરાતા હોવા છતાં કોઈ તંત્ર જોવા આવતું નથી. દર વર્ષે લોકો દ્વારા આ રસ્તાની રજૂઆત થાય પણ માત્ર કાગળો જ અને તંત્રો દ્વારા વાયદાઓ કરી આપવામાં આવે છે કે આ વખતે રોડ થઈ જશે અને નેતાઓ દ્વારા મુખ્ય રસ્તાઓ એવા ને એવા જ રહેવા દેવામાં આવે છે. કણપાલી ગ્રામ પંચાયત સરપંચ કમિટીના સભ્યને સરપંચ દ્વારા કેવો જવાબ અપાય છે? સભ્ય વોર્ડ નંબર 7ના દિનેશભાઈ કલ્યાણભાઈ મકણાવનું કહેવું છે કે 15 વર્ષ પહેલાં નવો રસ્તો બનાવવામાં આવેલો, ત્યારબાદ કોઈપણ જાતનું કામ કરવામાં આવેલ નથી. સભ્ય દ્વારા સરપંચ તેમજ તલાટી મંત્રીશ્રીને લેખિતમાં નવો રસ્તો બનાવવાની અરજી કરે છે, ત્યારે ડેપ્યુટી સરપંચ અશ્વિનભાઈ ડાયાભાઈ કમિટી સભ્યને કહે છે કે તને કેટલા હેન્ડપંપ આપ્યા છે, કેટલા બોર મોટર આપ્યા છે, સરપંચ દ્વારા જે વાત છે તેની કોઈ ચર્ચાએ નહીં ને બીજી વાતો કરે છે. તેમજ વેલકોતર ગામ તેમજ આજુબાજુના ગામના લોકોને દૂધ ભરવા માટે કણબીપાલી ગામમાં આવવું પડે છે, તે લોકો પણ તકલીફ ઉપાડીને દૂધ ભરવા આવે છે. તેમજ સ્થાનિક મકવાણા વાસના લોકોનું કહેવું છે કે સરપંચ દ્વારા યોગ્ય લાગણ લેવામાં નહીં આવે તો અમે લોકો ઉગ્ર આંદોલન કરીશું તેવી ગામ લોકોએ ધમકી આપી છે. પાણી દર વર્ષે અને આ જ પોઝિશન હોય છે, અમે ઘણી વખત તારે સાહેબજી એ લોકોને જરા આ રોડ નીકળ્યો, આજે રોડ નીકળ્યો આજે 50 વર્ષ ની વાત છે, ત્યારે એ લોકોનો જે જમીન લીધેલું વળતર મળી ગયેલું છે પણ છતાં પાણી નીકળવા નથી દીધું એ લોકો, અને આ પબ્લિક બધું હેરાન થાય છે. માટે એના માટે અમે ડાયા ભારત સરપંચ ને હું જાતે ખુબર કણબી પાલી નો સભ્ય છું, છતાં અમારું એ માણસ નહીં વાપરતા. અમારા મારા જેવા અપંગ માણસ નીકળવું કઈ રીતે?
મારા સમાજના માણસો મને શું કહે કે ભાઈ તારે તને સભ્ય કેમ બનાવે બરોબર તો આ કેમ બધું આવું ચાલી રાખ્યું તો એ સરપંચ ને દેખાતું નહીં તો આ લોકો ને વળતર મળ્યું છે આ લોકો ને વળતર મળ્યું છે પાણી કઈ નીકળતું નહીં અહીં આગળ ઉત્તર આગળ કોઈ એનો રસ્તો નહીં મળતો તો જવું કઈ પબ્લિક મારે એસટી સમાજ નીકળવું છે બધા સમાજ નીકળવું છે સાચી વાત છે તમારી પણ હું તમને એવું કહેવા માંગીશ કે સરપંચ ને તમે લેખિત મૌખિક રજૂઆત સરપંચ ને લેખિત હમણાં સરપંચ અમારે એક શું જવાબ આપ્યો છે સરપંચે મને હમણાં દ્વારા તમને શું જવાબ હમણાં જ મારે મારા પર ફોન સરપંચ નો આવેલો હાજી તમે સરપંચે શું કીધું મને સરપંચે એને સરપંચને ઘણી રજૂઆત કરી युवाओ द्वारा चंद्रनगर मुकामे एक 15 वर्षनी दीकरी जेनी अवस्था थोड़ी पागल जेवी हती जेनी जाण संगठन ने करता आ संगठन ना आगेवानो भेगा थई અને 181 પર ફોન કરી અભયમ પોલીસની ગાડી મંગાવી અને આ દીકરીને રાત્રે 11 વાગ્યે ગોધરા મોકલી આપવામાં આવી ખૂબ ખૂબ વંદન છે આ ક્ષત્રિયોને જેઓ દ્વારા આવી સરાહનીય કામગીરી કરી રિપોર્ટર નિલેશભાઈ સોલંકી ધોધમા પંચમહાલ ગઈકાલ રાત્રે લગભગ 11 વાગે ચંદ્રનગર ગામે એક 15 વર્ષની દીકરી મળી આવી જેની જાન ચંદ્રનગરના ક્ષત્રિયુવા સંગઠનના યુવાનોએ ઉગમબા તાલુકા ક્ષત્રિય યુવા સંગઠનને જાણ કરી જેથી ત્યાં આગેવાનો ભેગા થઈ અને આ દીકરીને 181 અભયમ પોલીસ હેલ્પલાઇન નંબર પર ફોન કરી અને ગાડી મંગાવી અને આ દીકરીને પોલીસને સોંપી દેવામાં આવી લગભગ રાત્રે 11 વાગે આ દીકરીને પોલીસ કસ્ટડીમાં લઈ ગયા અને આ સરાહનીય કામગીરી બદલ ક્ષત્રિય સંગઠન ઘોઘંબા તાલુકા ક્ષત્રિય સંગઠનનો અમે આભાર માનીએ છીએ હું મહેશજી ચૌહાણ ઘોઘંબા ક્ષત્રિય યુવા સંગઠન ઘોઘંબા